જય શ્રી કૃષ્ણ. મારા કમળાબેન છે. આજે આપણે કાજુનું શાક બનાવવાનું છે. આ લસણ ને આદું બે પીસી નાખ્યું છે. આ કાજુ છે. આ ટમેટા અને ડુંગળી બે ગ્રેવી કરી નાખી છે. કાજુ ને ડુંગળી બે ગ્રેવી કરી નાખી છે. આ ભેળવેલું મરચું છે. આ ડુંગળી છે સુધારેલી. પેલા તેલ મૂકીને કાજુ તળી નાખ્યા. તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં કાજુ નાખશું. કાજુ તળાઈ ગયા તો જ ને લઈને હિંગ, આદુ ને લસણ, ચમચી હળદર નાખીએ. મરચું ચમચી લાલ મરચું, જો એટલું મીઠું, થોડું પાણી નાખીએ. 2 મિનિટ છોડે. કાજુ એક ચમચી ધાણા જીરું દળેલું, પતલી ખાંડ નાખી થોડી, લીલા ધાણા. શાક બની ગયું છે. ઉતારી લેવા આપણે ગેસ ઠારી નાખીએ. સાસમાં મસાલો, શાક પીરસી દે. રોટલી પહેલાં બનાવી નાખીશ. કાજુનું શાક ને રોટલી ને ડુંગળીના કાજુનું શાક ને રોટલી ને ડુંગળીના આથણું ને સાસ હાલો ઉપર કરવા.